અંદર એવું જોયું હશે કે લોગિન વિથ ગૂગલ, લોગિન વિથ ફેસબુક, લોગિન વિથ યાહુ, નોર્મલી જે ગેમ્સ બધા બનાવે ને એની અંદર એ બધા ઓપ્શન્સ હોય. ઓકે, હવે કન્સિડર કરો કે તમે એક એપ બનાવો છો ને એમાં તમે યુઝરનું રજિસ્ટ્રેશન રાખો છો. તો યુઝરને રજિસ્ટર કરવા માટે શું શું લેશું? નેમ, કોન્ટેક્ટ નંબર, ઈમેલ આઈડી ને પાસવર્ડ. બરાબર. હવે ઓબ્વિયસલી જ્યારે રજિસ્ટર એ સક્સેસફુલ થાય ત્યારે તમારે એનો ઈમેલ આઈડી વેરીફાઈ કરાવવો પડશે. કે એ તો કોઈ પણ ઈમેલ આઈડી નાખી શકે, એનો ઈમેલ આઈડી પહેલા વેરીફાઈ કરાવવો પડશે ને એના માટે આપણે શું કરીએ, એ લોકો પર ઓટીપી એક મોકલીએ યા એક લિંક મોકલીએ કે ભાઈ આ લિંક પર તમે ક્લિક કરો યા ઓટીપી નાખો તો તમારો ઈમેલ આઈડી બરાબર છે એવું કહેવાય. બરાબર. તો આનો મતલબ શું થયો કે એઝ અ ડેવલપર તમારે આ બધી વસ્તુ કોડિંગ કરવી પડશે. ઓકે, સેકન્ડ થિંગ કે ના, એના માટે તમારે એસએમએસ નું પેકેટ લેવું પડે. મોબાઈલ નંબર પર મોકલવું હોય તો એસએમએસ નું પેકેટ લેવું પડે. જો ઈમેલ કરવાનું હોય તો એ ફ્રી. એ બધું બેકએન્ડ વાળો જે હેડ હોય તે બધું હેન્ડલ કરે. ઓકે, તો આમની અંદર પ્રોબ્લેમ શું છે કે તમારે એનો ઈમેલ આઈડી વેરીફાઈ કરાવવો પડે. તો આ પ્રોસેસને ઇઝી કરવા માટે ફાયરબેઝ તમને એક ફેસિલિટી આપે છે, ઓથેન્ટિકેશન. કે એમાં તમે તમારી એપની અંદર સિમ્પલ લોગિન વિથ ગૂગલ એવો આટલો ઓપ્શન આપો. ઓકે, હવે જેવું લોગિન વિથ ગૂગલ કરો ને એટલે શું થશે, આ ફોનની અંદર જેટલી પણ ઈમેલ આઈડી અટેચ હશે તે ઓપન થઈ જશે. એમાંથી જે ઈમેલ આઈડી યુઝર અલાઉ કરે તમને એનો બધો ડેટા મળી જાય. એનો બધા ડેટામાં તમને શું મળે? એનું નામ, એની ઈમેલ આઈડી, એનો ફોટો અને એક ગૂગલ આઈડી કરીને મળે. સો હવે આની અંદર ફાયદો શું છે? લોગિન વિથ ગૂગલ કરેલું છે તો ગૂગલે તો એની જીમેલ આઈડી વેરીફાઈ કરેલી જ હશે, તો એ અલાઉ કરે જીમેલ ને બધું યુઝ કરવાનું. તો આપણે એ જ ગૂગલ આઈડીનો બધો ડેટા આપણા એપ્લિકેશનમાં યુઝ કરી શકીએ. તો યુઝરે ખાલી એક સિમ્પલ ક્લિક જ કરવાની એટલે એ રજિસ્ટર લોગિન બધું થઈ જાય. લોગિન વિથ ફેસબુક યા લોગિન વિથ ગૂગલ થઈ જાય. બરાબર. સો આમાં શું છે, આપણી ઈમેલ આઈડી પણ વેરીફાઈ થઈ ગઈ, યુઝરે પણ એટલા કંઈ ફોર્મ ફિલઅપ કરવું પડતું નથી. એટલે મોસ્ટલી ગેમમાં શું હોય, લોગિન વિથ ફેસબુક અને ગૂગલ જ મોકલો કે સિંગલ ક્લિક કરો એટલે બસ રજિસ્ટર અને લોગિન થાય. બીકોઝ જે યુઝર આવેલો એ ગેમ રમવા માટે આવેલો, નહીં કે આવું બધા ફોર્મ ફિલઅપ કરવા માટે. ઓકે, સો ફાયરબેઝ તમને આ એક ફેસિલિટી આપે છે, એટલે ઓથેન્ટિકેશનની ફેસિલિટી. ઓકે, સો ઓથેન્ટિકેશનમાં એટલે ગેટ સ્ટાર્ટેડ કરીએ આપણે. તો જો આ બધી ફેસિલિટી આપેલી, લોગિન વિથ ગૂગલ, લોગિન વિથ ફેસબુક. ઓકે, આપણે જે જોવાનું છે તે લોગિન વિથ ગૂગલ જોવાનું છે. ઓકે, સો આ ગૂગલમાં જઈએ એટલેથી અનેબલ કરું, ઈમેલ આઈડી સેટ કરું અને સેવ કરું. ઓકે, સો ઓથેન્ટિકેશન આપણે ફાયરબેઝ પર અલાઉ કર્યું અત્યારે. ઓકે, નાવ જો એટલે એ શું કહે છે કે તમારે ફર્સ્ટ ઓફ ઓલ તો આ જે એસએચએ સર્ટિફિકેટ છે એ સેટ કરવું પડશે. હવે આ એસએચએ શું છે? એસએચએ એકચ્યુઅલી એક ડેટા સ્ટ્રક્ચરનો સબ્જેક્ટ આવતો હતો જે નોર્મલી ઓથેન્ટિકેટ માટે યુઝ થાય કે એઝ અ યુઝર આપણે કેમ આપણા માટે આધાર કાર્ડ છે. બરાબર. તો આ તમારી એપ્લિકેશન માટે કોઈ આઈડેન્ટિટી તો હોવી જોઈએ, એનાથી પ્રૂફ થાય કે હા ભાઈ તમારું જે પ્રોજેક્ટ છે તે બધું બરાબર છે, લીગલ છે. કેમ કે તમે ગૂગલ પરથી એક યુઝરનો ડેટા એક્સેસ કરો તો ગૂગલ એમને તો અલાઉ નહીં કરે કે ભાઈ હા તમે કોઈ પણ યુઝરનો ડેટા ગેટ કરાવી શકો. ઓકે, સો એના માટે તમારે આ ફાયરબેઝનો જે પ્રોજેક્ટ હોય એ પ્રોજેક્ટ પર પ્રોજેક્ટના એટલે સેટિંગ્સમાં જાઓ તો આટલે જો એક સર્ટિફિકેટ તમારે નાખવા પડે, એસએચએ સર્ટિફિકેટ એને કહેવાય. ઓકે, સો આ જે સર્ટિફિકેટ છે એ આપણા નોર્મલી આઈટીની અંદર એક ડોક્યુમેન્ટ જેવું કહેવાય કે ભાઈ હા તમારા પ્રોજેક્ટ ને બધું વસ્તુ વેલિડ છે. ઓકે, જે રીતે આપણું ડ્રાઇવિંગ લાયસન્સ હોય, જે રીતે આપણું આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય એવું સેમ, બટ આ તમારા પ્રોજેક્ટમાં. તો જ્યારે પણ તમારે ઓથેન્ટિકેટ કરવું હોય તો કમ્પલસરી તમારે આ સર્ટિફિકેટ નાખવું જ પડે. એ સર્ટિફિકેટ તમારા લેપટોપનું જનરેટ થાય. આ લેપટોપનું સર્ટિફિકેટ અલગ હોય, આ લેપટોપનું સર્ટિફિકેટ અલગ હોય. જ્યારે તમારી એપ પ્લે સ્ટોર પર અપલોડ થાય ત્યારે પાછા નવા સર્ટિફિકેટ આવે, તો ત્યારે એટલે તમારા સર્ટિફિકેટ બદલવા પડે. હા, એ પ્લે સ્ટોરનું સર્ટિફિકેટ જેમાં જે પ્લે સ્ટોરનું અકાઉન્ટ લીધું હોય. ના ના ના, એ અકાઉન્ટનું હોય, આપણા અકાઉન્ટ. આ સર્ટિફિકેટ એટલે કંઈ ડોક્યુમેન્ટ નહીં આવે, એ કોડ આવે. એ કોડ તમારે એટલે ખાલી મૂકી દેવાનો. ઓકે, તો જે જેડીકે મેં ડાઉનલોડ કર્યું, હવે એ સર્ટિફિકેટ જો તમારે જનરેટ કરાવવું હોય ને તો એના માટે એક કમાન્ડ લખવો પડે. ઓકે, સો જનરેટ SHA1 E Firebase. ઓકે, આ સર્ચ કરો. જો આ એક કમાન્ડ એ લોકોએ આપેલો છે. ઓકે, આ કમાન્ડ ક્યાંથી એક્ઝિક્યુટ થાય? કી ટૂલ. તો જે પેલું જેડીકે આપણે ડાઉનલોડ કર્યું ને એ એકચ્યુઅલી જાવા ડાઉનલોડ કર્યું અને એ જાવા આપણે આની અંદર ઇન્સ્ટોલ કર્યું પીસીમાં. સો ઇન્સ્ટોલ ક્યાં થયું? સી ડ્રાઈવ, પ્રોગ્રામ ફાઇલ્સ, જાવા, જેડીકે, જાવા ડેવલપમેન્ટ કિટ.
ઓકે, અને એનામાં બીનમાં તમે જાઓ તો જો એ લોકોએ કમાન્ડ કયો આપેલો છે, કી ટૂલનો કમાન્ડ આપ્યો છે. જો કી ટૂલનો કમાન્ડ એક્ઝિક્યુટ કરવા માટે તમને આ exe જોઈએ. આ રીઝનથી આપણે જેડીકે ઇન્સ્ટોલ કર્યું. ઓકે, સો આ કી ટૂલ જ્યાં હોય ત્યાંથી તમે આટલે લખો cmd, બધાને સેમ જ પ્રોગ્રામ ફાઇલ્સમાં સ્ટોર થયેલું હોય. ઓકે, સો આટલેથી તમે cmd લખો એટલે કમાન્ડ પ્રોમ્પ્ટ ઓપન થઈ. ઓકે, નોર્મલી કમાન્ડ પ્રોમ્પ્ટ આવા સર્ટિફિકેટ ને એવું જનરેટ કરવા માટે યુઝ થાય. ઓકે, સો એ લોકો એક કમાન્ડ આપ્યો છે કે ભાઈ આ કમાન્ડ તમે કી ટૂલ પર મૂકીને એક્ઝિક્યુટ કરો, બરાબર. બટ એમાં જો એક પાથ મૂકેલો છે, ડીબગ કી સ્ટોર કરીને એક પાથ છે. એ નોર્મલી ક્યાં હોય? સી ડ્રાઈવ યુઝર્સમાં. સો આપણે જોઈએ કે આપણા પીસીમાં છે કે નહીં આ વસ્તુ. સો સી ડ્રાઈવ યુઝર્સ, જે પણ યુઝર છે તે, અને એન્ડ્રોઈડ ને આ રહી ગયો ડીબગ કી સ્ટોર ફાઇલ. સો આ આપણો પાથ કર્યો. ઓકે, સો આ પાથને ઓબ્વિયસલી આપણે રિપ્લેસ કરવો પડશે, બીકોઝ આ તો એને એક્ઝામ્પલ માટે આપેલું હતું. ઓકે, અને ઓબ્વિયસલી આ તમારા નામમાં એટલે સ્પેસ છે ને, તમને ડબલ કોટમાં લખવું પડે, નહીં તો એરર આવે. એટલે જ્યારે પણ પીસી કે એવું કંઈ પણ લો ને તો ત્યારે નામમાં સ્પેસ નહીં મૂકવાનું. ઓકે, સો આ એક આપણે કમાન્ડ લખ્યો, અને કમાન્ડમાં મેઇન વસ્તુ તો આ હતી કે તમારે પાથ સેટ કરવો પડે. ઓકે, એન્ટર કરો એટલે જો આવ્યું આ SHA સર્ટિફિકેટ બની ગયું. આ વસ્તુ તમારે ફાયરબેઝમાં જઈને મૂકી દેવાનું. SHA1 અને બીજું પણ છે જો SHA256, આ બીજું સર્ટિફિકેટ છે, બંને મૂકી દો, ઓટોમેટિક કન્સિડર કરી લેશે. હવે પ્લે સ્ટોર પર જ્યારે તમે એપ અપલોડ કરો તો પ્લે સ્ટોર ના આવે તો પાછા આટલે બીજા એડ કરી દેવા, તમારા રિમૂવ નહીં કરો તો ચાલે. ઓકે, સો આ જે સર્ટિફિકેટ છે એ આટલે મુકાઈ ગયા. હવે ફરીથી તમારે આ ગૂગલ સર્વિસ જેસન ડાઉનલોડ કરવાની અને એને પાછી મૂકવી પડશે. સર્ટિફિકેટ મૂકી દો ને, આ આપણે કરેલું હતું ફાયરબેઝનું કોડિંગ કર્યું ત્યારે એન્ડ્રોઈડ એપમાં આ ફાઇલ કોપી પેસ્ટ કરેલી હતી. તો પાછી પેસ્ટ કરી દો અને નામ એક્ઝેક્ટ જ હોવું જોઈએ ઓવરરાઇટ માટે. ઓકે, ફાયરબેઝ કનેક્ટ કરવા માટે આપણે આ ફાઇલ મૂકેલી હતી, બસ હવે મેં સર્ટિફિકેટ મૂક્યા એટલે ફરીથી ડાઉનલોડ કરવી પડે. ઓકે, ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. આ જસ્ટ કનેક્શન હતું કે કનેક્શન કઈ રીતે કરાવવાનું. ઓકે, આ છે લોગિન વિથ ગૂગલ. તો હવે આપણે ઓથેન્ટિકેશનનું કોડિંગ કરીએ. તો એના માટે એક પેકેજ અવેલેબલ છે, પેકેજનું નામ છે ગૂગલ સાઇન ઇન. આ પેકેજ છે. આ પેકેજમાં જઈએ, ઇન્સ્ટોલિંગમાં જઈએ, ગૂગલ સાઇન ઇન. ઓકે, આના માટે ફર્સ્ટ ઓફ ઓલ તો એન્ડ્રોઈડ એપ બિલ ગ્રેડર આ 21 જ હોવું જોઈએ. ઓકે, સો આપણે પબસ્પેકની અંદર આ વસ્તુ એડ કરીએ, પબ એડ કરીએ. એ લોકો એક્ઝેક્ટ આટલે એક્ઝામ્પલ આપ્યું જ છે કે ભાઈ આ કઈ રીતે તમારે યુઝ કરવા. હા, બટ આપણે સમજીને કરવાનું કે આમાં કેટલો પાર્ટ આપણને કામ લાગશે. એક્ઝામ્પલમાં શું આપેલું છે આ સમજવું પડે. જેસોન આવશે. જેસોન યુઝ થાય ડેટાને રિપ્રેઝન્ટેશન માટે. નહીં આવશે ડેટા કન્વર્ટ એપીઆઈ ની અંદર આ પાર્ટ છે જેસોન. જ્યારે ડિટેલમાં કરશો ને વધારે સ્મૂથમાં આવશે. ઓકે, ગૂગલ સાઇન ઇન મીડિયમ વાળા આપેલો છે. એને બધું કહ્યું છે શું શું કરવાનું. ગૂગલ સાઇન ઇન અને ફાયરબેઝ ઓથ આપણે નાખવું પડશે. તો પહેલેથી મૂકવાની છે, મૂકી દીધી. મેં હમણાં જોયું હતું ને એમાં ફાયરબેઝ કોડ ને બે પેકેજ લેવાના કહેતા.
સીધો આટલો આવી જાય ઓટોમેટિક. એ તો આપણે બટન બનાવ્યું એને આ રીતે ડિઝાઇનિંગ કરેલી છે. એક ઇમેજ મૂકી કન્ટેનર લીધું, કન્ટેનરને રાઉન્ડ કરી નાખ્યું, ઇમેજ મૂકીને ટેક્સ્ટ મૂક્યું. ચલો સાઈડ આ કોડ આપેલો છે. આ લોકોનો કોડ ફિક્સ જ છે. આપણને એટ ધી એન્ડ જોઈએ શું છે કે જે યુઝર લોગિન થવાનો છે એનું નામ, ઈમેલ આઈડી, ફોટો અને ગૂગલ આઈડી. ઓકે ચાલો. સો ફર્સ્ટ ઓફ ઓલ આ જે બે ઓબ્જેક્ટ છે એ બે ઓબ્જેક્ટ મૂકવાના છે એ લોકોના કોડ પ્રમાણે. ગૂગલ સાઇન ઇન આપણે આખું કોડ કરવાનું છે ને ઓથેન્ટિકેશન. ગૂગલ સાઇન ઇન પર ક્લિક કરે તો તમારા આમાં જેટલા પણ ઈમેલ આઈડી છે તે આવી જાય. એ ઈમેલ આઈડી માંથી હું જે ઈમેલ આઈડી સિલેક્ટ કરું મને એનો બધો ડેટા મળી. ઓકે સો આ બે ઓબ્જેક્ટ આપણે કોપી પેસ્ટ કર્યા. આપણે બટન ક્લિક પર આખું કોડિંગ કરવાનું છે. સિંક આપી આને. હવે એ સિંક્રોનિયસ ફોલો કરો. હા ચાલે ચાલે બધા મૂકી દો. બધામાં ચાલે. પબસ્પેકમાં આ બે વસ્તુ મૂકી આપણે. એન્ડ્રોઈડમાં એપના બિલ ગ્રેડર 21. ઓકે તો જો ફાયરબેઝ ઓથ જે છે એ એટ ધી એન્ડ તમને આટલી વસ્તુ આપે. આટલો કોડ છે. હવે જો તમે લોગિન સક્સેસફુલ થાવ ને એટલે તમને આ યુઝરનો ઓબ્જેક્ટ મળી જશે. ચલો આપણે એનું નેમ એક્સેસ કરીએ. user.display_name. હવે યુઝરનું બધી વસ્તુ તમને મળી જાય. સો મને ડિસ્પ્લે નેમ મળ્યું. આ તો મેઇન ફાયદો છે. એનો ઈમેલ આઈડી પણ તમને મળી જાય, ફોટો મળી જાય. હા ખાલી આપણે પ્રિન્ટ કરાવી દઈએ. જો લોગિન વિથ ગૂગલ આખું રન થશે ને એટલે તમને ઓર વધારે આઈડિયા આવે. આઈ થિંક હું તો કન્ફ્યુઝ છું કે આ કઈ રીતે વર્ક થવાનું છે. ગૂગલ આઈડી યુઆઈ જો આજે હું બધું પ્રિન્ટ કરાવી દઉં કે આ નેમ છે. તો ગૂગલ સાઇન ઇન નો મતલબ શું થયો કે જેવું હવે હું ગૂગલ સાઇન ઇન પર ક્લિક કરું મારે કોઈ ફોર્મમાં એટલે કોઈ ડેટા ફિલઅપ નથી કરવાનો. મારા જે જીમેલનું અકાઉન્ટ છે ત્યાંથી મારી બધી જ વેલ્યુ તમને મળી જશે. હવે આ વેલ્યુનું પછી તમારે જે પ્રોસેસિંગ કરવું હોય તે કરી શકો, જે કરવું હોય તે. ઓકે સો આવું કોડિંગ આ જે છે આના આટલાથી તમને ગૂગલનો બધો ડેટા મળી. હા આ બધી વસ્તુ ઓટોમેટિક એ લોકો ગૂગલ વાળાએ કોડર આપ્યો છે. બસ પછી ખાલી આપણે યુઝરનો જે ઓબ્જેક્ટ મળ્યો આમાં બધું ડિસ્પ્લે નેમ, ઈમેલ, ફોટો, યુઆઈડી, વોટએવર જે જોઈતું હોય તે બધું મળી જાય. એટલે શું ગેમની અંદર પણ આવું જ હોય. તમારું આપણે પબજી કે એવામાં કંઈમાં પણ ઇવન પેલી કેન્ડી ક્રશની અંદર તમે લોગિન વિથ કરો એટલે તમારું પહેલાં પૂછે કે ભાઈ તમારું ગૂગલનું અકાઉન્ટ કયું છે. ત્યાંથી જ બધો ફોટો, તમારું નામ, ઈમેલ આઈડી બધું ત્યાંથી જ લઈ લે. સો આ સેમ વસ્તુ થઈ કે તમારા ગૂગલના અકાઉન્ટ પરથી જ મેં બધી વસ્તુ રીડ કરાવી દીધી. ઓકે આનો યુઝ કરીને હવે આપણે ચેટિંગ એપ્લિકેશન બનાવવાની છે. ચેટ એપ્લિકેશન. ઓકે હું સમજાવું. હવે એવું કરો કોડિંગ એટલે કે જેવું લોગિન સક્સેસ, બીકોઝ આમાં તો લોગિન સક્સેસ જ થવાનું છે ઓલવેઝ. ઓકે આ બધો ડેટા સેપ રેફરન્સમાં સ્ટોર કરાવો અને એને હોમ પેજ પર રીડાયરેક્ટ કરો. એક નવું પેજ બનાવો, હોમ પેજ. ત્યાં રીડાયરેક્ટ કરો ને ત્યાં બધો ડેટા શો થવો જોઈએ. ત્યાં એક લોગ આઉટનું બટન હોવું જોઈએ.
નેક્સ્ટ ટાઈમ હું એપ ઓપન કરું તો લોગિન પેજ નહીં આવવું જોઈએ, મતલબ લોગિન વિથ ગૂગલ નહીં આવવું જોઈએ, એની જગ્યાએ હોમ પેજ આવવું જોઈએ. સેવ રેફરન્સ આપણે તો લોગિન કરી નાખ્યું પછી આ પેજ નહીં આવવું જોઈએ, પછી તો લોગિન પેજ નહીં આવે, એની જગ્યાએ હોમ પેજ આવવું જોઈએ. પછી હા, એટલે હોમ પેજ એટલે હજુ એક પેજ તમારે બનાવવાનું છે. જો જ્યારે હું એપ ઓપન કરું ત્યારે આ પેજ પહેલું આવે, આ પેજને પહેલું કરી નાખું, બરાબર. હવે હું આટલેથી જેવું લોગિન થઈ જાવ એટલે તમે મને આ બધો ડેટા મળી ગયો, બધો ડેટા તમે હોમ પેજ પર ડિસ્પ્લે કરાવી દો. એક નવું પેજ બનાવવાનું, હોમ પેજ, ત્યાં બધો ડેટા ડિસ્પ્લે કરાવવાનો કે આ પર્સન લોગિન થયો અને એક લોગઆઉટનું બટન. લોગઆઉટ કર, પાછી ફરીથી હું એપ્લિકેશન ઓપન કરું તો મેં તો ઓલરેડી લોગિન કરેલું જ છે, તો આ પેજ નહીં આવવું જોઈએ, એની જગ્યાએ ડાયરેક્ટ હોમ પેજ આવવું જોઈએ. ઓકે, જો આ તમારી જેટલી પણ ઈમેલ આઈડી આની અંદર અટેચ છે ને તે આ કન્ટિન્યુ ટુ અનટાઇટલ એ તમારા પ્રોજેક્ટનું નામ છે, બરાબર. આ તમારો પ્રોજેક્ટનો લોગો છે. હવે આ જેવું મેં આટલેથી અલાઉ કર્યું, જો આ મેં જેવું ક્લિક કરું છું એનો મતલબ કે મેં અલાઉ કરી દીધું. નેમ, ઈમેલ આઈડી, ફોટો અને ગૂગલ આઈડી. હા, તમારો જે જીમેલ પર ફોટો હશે તે આપણને ગેટ કરી દઈએ. એટલે જ્યારે પણ તમે કોઈ પણ એપમાં અલાઉ આપો ને એટલે તમારો બધો ડેટા એટલેથી એક્સેસ કરી લે. હવે આ ડેટાને તમારે જે રીતે પ્રોસેસિંગ કરવું હોય તે કરી શકો. અત્યારે આપણું લોજિક શું છે, આ બધો ડેટા સેવ રેફરન્સમાં સ્ટોર કરો અને હોમ પેજ પર રીડાયરેક્ટ કરો. હોમ પેજ પર એક લોગઆઉટનું બટન છે. હા હા, ફોટો કઈ રીતના મૂકશો? ઈમેજ ડોટ નેટવર્ક, કેમ કે નેટવર્કમાં આ આઈડિયા તો ઓનલાઈન જ લિંક છે એટલે મળી જશે. આઈડિયા આ ફોટો મૂકશો એટલે આવી જશે. સો સિમ્પલ. આ ડેટા તમે સેવ રેફરન્સમાં સ્ટોર કરો અને બીજા પેજ પર એને ડિસ્પ્લે કરાવો. ત્યાં એક બટન, પેલા આટલું કરો અને પછી પેલું પણ કરવાનું છે કે નેક્સ્ટ ટાઈમ હવે હું એપ ઓપન કરું તો આ પેજ નહીં આવવું જોઈએ, એની જગ્યાએ પેલું હોમ પેજ આવવું જોઈએ. હવે સેવ રેફરન્સમાં સ્ટોર હશે એટલે તો શો થઈ જ જશે. ઓકે, આટલું